કેમ છો દર્શક મિત્રો, મજામાં ને? અનુરાજ વ્લોગની ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. હું દર ફેરના જેમ કહું છું, મળીશું નવી જગ્યાએ નવા ટેસ્ટ સાથે. તો આજે આપણે આવ્યા છે નવો ટેસ્ટ લઈને. એનું લોકેશનની વાત કરું તો પાંજરાપોળ ચોકડી જોડે જ ઊભા રહે છે. એમનું ફૂડ ટ્રક છે, કંઈ નામ નથી, પણ એમનું કામ બહુ સારું છે. એ રેસીપીમાં આલુ પરોઠા, થેપલા ભાજી, શાકભાગ શાક ભાખરી આપે છે, વઘારેલો બાજરીનો રોટલો છે અને વઘારેલી ખીચડી. છેલ્લા 15-20 દિવસથી ઊભા રહે છે, પણ હું અવારનવાર અહીંયા હું આવું છું. મને ખૂબ એનો ટેસ્ટ સારો લાગ્યો, એટલે હું પણ આજે એનો રિવ્યૂ તમને બતાવવા આવ્યો છું. એમના ઓનર જોડે મળીશું, કઈ ટાઈપની રેસીપી બનાવે છે એ બતાવીશું. તો ચાલો બન્યા રહો મારી ચેનલમાં, અને જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો જઈએ. ઓકે, તો ફૂડ ટ્રકના ઓનર જસ્ટ આપણા બાજુમાં ઊભા છે. તો પ્રથમ તો એમનું નામ પૂછીશ. સર, આપનું નામ? સર, દિનેશ ભાઈ મારું નામ. થોડું જોરથી બોલજો. દિનેશ ભાઈ, કેમ છો? મજામાં? બસ મજામાં. હવે તમારો ફૂડ ટ્રક અહીંયા ઊભો છે, એનું લોકેશન અમારા દર્શક મિત્રોને જાણવું હોય, કદાચ આ વિડીયો જોઈને આવવું હોય, તો તમે લોકેશન થોડું બતાવજો ને. આપણે વસ્ત્રા પાંજરાપોળ મોનેસ્ટ હોટલની બાજુમાં આપણે ગોલ્ડ કોસ્ટ છે, વીસ થી પચીસ દિવસ જેવું થયું. હવે કસ્ટમર રિપીટ થયા છે કે? ઘણા બધા. એવું છે, એનો મતલબ તમે એક વખત આવી જાય અહીંયા ગાડી, અને એ કસ્ટમર બીજે પછી કોઈ જગ્યાએ જાય નહીં, એને અહીંયા ગાડી જ અમારા આગળી ચાટતો થઈ જાય. ઓકે, હવે તમે કઈ કઈ ટાઈપની વાનગી બનાવો છો? અમે એક તો જો આલુ પરોઠા આપીએ છીએ, અને થેપલા ભાજી, પછી શાક ભાખરી, અને વઘારેલો બાજરીનો રોટલો, અને વઘારેલી ખીચડી. અને આપણા રેટ પણ એ પ્રકારના છે કે જે મધ્યમ વર્ગનાને અને તમામે તમામ વર્ગને પોસાય એ રીતના રેટ છે આપણા. બરાબર છે. હવે તમે આજે અમારા માટે કંઈક વાનગી તમે ચખાડવા માંગો રિવ્યૂ માટે, તો શું તમે અમારા માટે બનાવશો? એ સૌથી બેસ્ટ અને સૌથી વધારે વપરાતી અને સૌથી વધારે ઉપાડા થતો અમારો વઘારેલો બાજરીનો રોટલો છે. ઓકે, તો આપણે બાજરીનો રોટલો આપણે બનાવશે, એ રેસીપી પણ બતાવીશું, અને આપણે પોતે પણ ટેસ્ટ લઈશું. તો બન્યા રહેજો મારી. પ્રથમ તમારા માટે બનાવજો વઘારેલો બાજરીનો રોટલો, જે લોકો વારંવાર એન્જોય કરવા માટે મારા ત્યાં આગળ આવે છે. બરાબર, ઘરમાં તિરુપતિ કપાસિયા તેલ વાપરીએ છીએ, એ જ વાપરીએ આની અંદર. હવે આવશે આમાં જીરું, પછી આમાં આવશે ડુંગળી જે ઝીણી સમારેલી હોય છે, પછી આમાં આવશે ઘરેથી પીસેલું લીલું મરચું. આપણે આપણે નાખીશું સ્વાદ અનુસાર નમક નાખી દઈશું, પછી થોડીક હળદર, પછી થોડુંક ધાણા જીરું, પછી આમાં આવશે અમારો પોતાનો બનાવેલો સ્પેશિયલ મસાલો
જે વેરાયટી છે, જે સ્વાદ આપે છે, આ મસાલો જ આપે છે. પછી આવશે એમાં રેશમ પટ્ટો વાપરેલું છે, મરચું અને કાશ્મીરી લાલ મિર્ચ. હવે એમાં આપણે ઉમેરીશું છાશ. હલો, તમામ મસાલા અને બધા ભેળવી દેવાના. હવે એમાં અમે નાખીશું અમારો ઘરનો બનાવેલો બાજરીનો રોટલો. આ તૈયાર થઈ ગયો આપણો બાજરીનો રોટલો. ફૂડ ટ્રકના ઓનરે આપણા માટે સર્વ કર્યો છે બાજરીનો રોટલો અને વઘારેલી ખીચડી. આખી રેસીપી તમને બતાવી. હું તો અહીંયા અવારનવાર જ આવું છું, કારણ કે મારું ઘર અહીંયા જ છે. પહેલાં હું સવારે ઇડલી ને એવું બધું ખાતો હતો. હું આવી વસ્તુની શોધમાં હતો કે આવી વસ્તુ ક્યાં યુનિક મળે છે, કારણ કે મને આ બહુ ખૂબ જ પસંદ છે. હું અહીંયા એમની બાજરી, આ પેલી શું કહેવાય, ભાખરી અને શાક પણ ખાઉં છું. આ ખીચડી પણ મેં ખાધેલી છે. ફર્સ્ટ ટાઈમ બાજરીનો રોટલો એમનો ટ્રાય કરીશ. તો ચલો આપણે એમનો રોટલો ટ્રાય કરીએ. જો અંદર એના ઇન્ગ્રીડિયન્ટની વાત કરીએ તો અંદર આદુની પેસ્ટ છે, મરચાની પેસ્ટ છે, ઘરના બધા જ મસાલા જે નાખેલા છે, લાલ મરચું ને જે બધું નાખેલું છે, તેલ પણ એમણે સારું વાપર્યું છે, કારણ કે આપણે રેસીપીમાં બતાવ્યું જ છે. તો હવે એનો ટેસ્ટ કરીએ કેવો છે. ખૂબ જ ગરમ ગરમ છે. ઠંડીમાં આવું શરીર માટે જે પૌષ્ટિક વસ્તુ મળી જાય તો મજા પડી જાય. એનો ટેસ્ટ બધી જગ્યાએ હોય છે, બાજરીનો રોટલો બધી જગ્યાના સારા જ હોય છે, પણ અહીંયા એનાથી કંઈક યુનિક છે, કંઈક અલગ છે ટેસ્ટ. કારણ કે અંદર જે મરચા મસાલા બધું નાખે છે, ઘરનું જે શરીરને કોઈ તકલીફ નહીં થાય એવું વસ્તુ વાપરે છે. તો હું આનેથી ફૂલી સેટિસ્ફાઈડ છું. હવે તમને બતાવું કે એમણે બનાવી છે વઘારેલી ખીચડી, તો એ પણ આપણે ટ્રાય કરીએ. એના અંદર ફૂલ વેજીસ છે, વટાણા છે, બટાકા છે, શાકભાજી બધા જ નાખેલા છે. તો હું તો કાયમ અહીંયા આવું જ છું, તો તમે પણ અહીંયા આવો ફૂડી મિત્રો. તો અહીંનું લોકેશન હું તમને ફરતી કહી દઉં, પાંજરાપોર ચોકડીને જસ્ટ બાજુમાં સર્વિસ રોડ ઉપર ઊભા રહે છે. તો તમને આવો ને આવો વિડીયો, તમારે નવા નવા વિડીયો જોવા હોય ને આવા આવા જોવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક અને શેર કરો. જો આટલા સસ્તામાં, આ 60 રૂપિયાનો જ છે બાજરીનો રોટલો અને 30 રૂપિયાની વઘારેલી ખીચડી છે અને 40 રૂપિયામાં ભાખરી અને શાક આપે છે. તો બીજું કંઈ ખાવું એના કરતાં આવું ઘરનું બનાવેલું ખાવું તો મસ્ટ બી હું પ્રિફેર કરીશ. તો બન્યા રહેજો મારી ચેનલમાં, મળીશું નવી જગ્યાએ નવા ટેસ્ટ સાથે. તો ત્યાં સુધી થેન્ક યુ.